नमस्कार जीएसटीवी साथे हूँ छु अर्पिता। नजर करिए फास्ट ट्रैक न्यूज पर। विधानसभा चूंटणी पहला गुजरातना राजकारणना मोटा समाचार सामे आवी रह्या छे। विधानसभा चूंटणी में कांग्रेस अने एनसीपी वच्चे गठबंधन थाय तेवी शक्यता छे। मळती माहिती प्रमाणे एनसीपीए 10 बैठक कांग्रेस पासे मांगी छे। कांग्रेस अने एनसीपी टूंक समय में ज आ मुद्दे सत्तावार जाहेरात पण करशे। महत्वनुं छे के 2017 कांग्रेस अने एनसीपी वच्चे गठबंधन तूट्युं हतुं। राज्यसभा में एनसीपी धारासभ्य कांधल जाडेजाए क्रॉस वोटिंग कर्युं हतुं जेथी कांग्रेसे एनसीपी साथेनुं गठबंधन तोड्युं हतुं। सूरत में पास कन्वीनर अल्पेश कथेरिया पर रिक्शा चालके हमलो कर्या होवानी घटना सामे आवी छे। अल्पेश कथेरिया बाइक पर जई रह्या हता, दरमियान बबाल थई रिक्शा चालक ने सरखी रीते रिक्शा चलावा कहता बबाल थई हती, जेने लईने रिक्शा चालके दंडा वडे हमलो करता अल्पेश कथेरिया इजाग्रस्त थया हता। खानगी होस्पिटल में हाल तेमने सारवार अर्थे खसेडवामां आव्या छे। तो हमलानी घटना ने लईने कापोद्रा पोलीस में फरियाद नोंधाई छे। विधानसभा सत्र पहला कामकाज सलाहकार समिति की बैठक योजाई, जो कि बैठक में मुख्यमंत्री गैरहाजर रहा था। संसदीय मंत्रियों कांग्रेस पक्ष विपक्ष नेता सहित उपनेता और दंडक नेताओं बैठक में हाजर रहा। सत्र बे दिवस ने बदले वधु लंबावामां आवे तेवी मांग छे। भाजप पक्ष बे दिवस सत्र आयोजित करवा माटे मक्कम छे। विधानसभा की कामगीरी मामले सलाहकार समिति बैठक में चर्चा कराई, जेमां विधानसभा अध्यक्ष बैठक में हाजर रहा। राज्यभर विधानसभा की चूंटणी पहला भाजपे खेडूतों ने रीझवाना प्रयास शुरू कर। गांधीनगर में आयोजित खेडूत महापंचायत में भाजपा राष्ट्रीय अध्यक्ष जेपी नड्डाए हाजरी आपी। कार्यक्रम में जणाव्युं कि ई बाइक मार्फते खेडूतों सुधी पहोंचवामां आवशे। खेडूतों ने पोताना पाकना सारा भाव मळे तेवा सरकार द्वारा प्रयास करवामां आव्या छे। अमारी सरकारे हमेशा खेडूतों की बात ने सांभळी छे। पीएम मोदीए खेडूतों माटे विकास कार्यो पण कर्या छे अने कोरोना काल में पीएम मोदीए कोई ने भूख्या सुवडाव्या नथी। विधानसभा चूंटणी ने लईने आम आदमी पार्टी संयोजक अने दिल्ली मुख्यमंत्री अरविंद केजरीवाल वडोदरानी मुलाकाते पहोंच्या, परंतु वडोदरा एरपोर्ट पर केजरीवाल पहोंचता ज लोकोए मोदी मोदी नारा लगाव्या, जेथी आम आदमी पार्टी समर्थकों अने मोदी समर्थकों आमने सामने आवी गया हता। भाजपा राष्ट्रीय अध्यक्ष की हाजरी में गांधीनगर में आवेला नभोई गामे खेडूत पंचायत कार्यक्रम आयोजन करायु। आ कार्यक्रम में किसान मोर्चा द्वारा आयोजित है, जेमा जेपी नड्डा ई बाइक ने फ्लेग ऑफ आपशे। तो आ प्रसंगे भाजपा प्रदेश अध्यक्ष सी आर पाटिल उपस्थित रहा था। कार्यक्रम पहला सी आर पाटिले जणाव्यु कि गुजरात की जनता मफत रेवड़ी माटे टेवायेली नथी। विधानसभा चूंटणी ने लईने राजकीय पक्षों वच्चे आरोप प्रत्यारोप वधी रह्या छे। राज्यना भाजप प्रदेश प्रमुख सी आर पाटिले आम आदमी पार्टी पर प्रहार कर्या। तेमणे कह्युं कि अरविंद केजरीवाल गुजरातना लोकोने गैरमार्गे दोरे छे। आ साथे ज तेमणे दावो कर्यो कि गुजरातना खेडूतो खुश छे। तो आ मुद्दे आम आदमी पार्टीना नेशनल जॉइंट जनरल सेक्रेटरी ईसुदान गढवीए प्रतिक्रिया आपी हती। तेमणे कह्युं कि राज्यना खेडूतो पायमाल थई गया छे। गुजरात विधानसभा की चूंटणी ने लईने भाजपे राज्यभर में झंझावाती प्रचार अभियान शुरू कर्युं छे। भाजपा राष्ट्रीय अध्यक्ष जेपी नड्डा गुजरात की 2 दिवस की मुलाकाते आव्या छे। जेपी नड्डा पोतानी मुलाकात में खेडूतो अने सौराष्ट्र पर खास फोकस करी रह्या छे, कारण के वर्ष 2017 की गुजरात विधानसभा चूंटणी में पाटीदार अने ग्रामीण मतदारों की नाराजगी ने कारण भाजपने बैठक ओछी मळी हती। ज्यारे आ वक्त की विधानसभा की चूंटणी में भाजपे चूंटणी पहला सौराष्ट्र में तड़ामार तैयारी शुरू करी छे। भाजपा राष्ट्रीय अध्यक्ष जेपी नड्डा आज मोरबी में रोड शो करते। मोरबी सनाड़ा रोड पर 3 किलोमीटर सुधी रोड शो नु आयोजन करायु। मुख्यमंत्री भूपेन्द्र पटेल, प्रदेश प्रमुख सी आर पाटिल सहित नेता उपस्थित रहते। तो नड्डा रोड शो ने लईने हाल मोरबी में चुस्त पोलिस बंदोबस्त खड़की देवायो छे। मोरबी में भाजपा राष्ट्रीय अध्यक्ष जेपी नड्डा रोड शो ने लईने भाजपा में उत्साह माहौल जोवा मळी रह्यो छे। रोड शो ने लईने राज्यमंत्री बृजेश मिर्जाए जीएसटीवी न्यूज साथे एक्सक्लूसिव बातचीत करी। मोरबी सनाड़ा रोड पर 3 किलोमीटर सुधी रोड शो योजाशे, जेमां मुख्यमंत्री भूपेन्द्र पटेल, प्रदेश प्रमुख सी आर पाटिल जोड़ाशे। वड़गाम मार्केटयार्ड की चूंटणी माटे मतदान प्रक्रिया शुरू करवामां आवी छे। 14 डिरेक्टर माटे कुल 29 उम्मीदवार मैदान में आव्या छे। 16 માંથી खरीद वेचाण विभाग की 2 बैठकों बिनहरीफ आवी, तो खेडूत विभाग की 10 अने व्यापारी विभाग की 4 बैठक माटे
मतदान करवामां आवशे। मार्केटयार्ड चूंटणीमां कुल 1182 मतदारों मतदान करशे। भाजप सामे भाजपनी पैनल ज चूंटणी लड़ी रही छे। विधानसभानी चूंटणी नजीक आवता ज राधनपुरना धारासभ्यनी आंखो खुली छे। धारासभ्य रघुभाई देसाई तबदा विस्तार सांतलपुर राधनपुर विधानसभाना प्रश्नने लईने सांतलपुर खाते धरना प्रदर्शनोनो प्रारंभ कर्यो। अगाउ पण पड़ती मुश्केलीओ ने लईने धरना कराया हता। हवे चूंटणी आवता ज पड़तर प्रश्नोने लईने धारासभ्य एक्शन मूडमां आव्या छे अने धरना कर्या छे। पड़तर प्रश्नो जेवी के शिक्षण, पाणी, रोजगारी, रूड रस्ता, राष्ट्रीय धोरीमार्ग पर खाड़ा, टोल टेक्स सहित विविध मुद्दे आंदोलन शुरू कर्यु। राधनपुर विधानसभा बैठक माटे स्थानिकनी टिकिटनी मांग वच्चे कांग्रेसे जाहेर करेल उम्मेदवारोनी यादीमां रघुभाईनी रिपीट कराशे। तापीमां जिल्ला सेवा सदन बहार थाळी वेलण वगाडीने आदिवासी समाजने विरोध प्रदर्शन कर्यु। सोनखळ कपड़वंज हाईवे बनावा सहितना मुद्दे विरोध प्रदर्शन करायु हतु। आदिवासी समाजना विरोध प्रदर्शन में कांग्रेस धारासभ्य अनंत पटेल, सुनील गामित सहित तालुका पंचायत प्रमुख उपस्थित रहा। तो आम आदमी पार्टी निजर बैठक उम्मीदवार अरविंद गामित उपस्थित रहा। मोटी संख्या में लोग सेवा सदन बहार विरोध कर्यो हतो। साथ ज कलेक्टर कचेरी में जवानी जिद साथ गेट बहार बेसता पुलिस चुस्त बंदोबस्त गोठवायो। વલસાડના ઉમરગામ પાલિકા અને વિવિધ વિસ્તારના માલધારીઓ દૂધ વિતરણ એક દિવસ માટે બંધ રાખવાનો નિર્ણય કર્યો છે। સરકાર સામે કાળો કાયદો પરત ખેંચવા વિરોધ પ્રગટ કર્યો હતો। તો આવતીકાલે દૂધનું વિતરણ ન કરવાની સાથે માલધારીઓએ ગૌચરની જગ્યાઓ ખુલ્લી મૂકવાની પણ માંગણી કરી છે। સરકાર સામે સમગ્ર ગુજરાતમાં ફાટેલા રોષ હવે ગામડાઓ સુધી પહોંચ્યા છે। તાજેતરમાં જ રાજસભા ઢોર નિયંત્રણ બિલને લઈને માલધારી સમાજમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે। બિલ પરત લેવા માંગ સાથે રાજ્યભરમાં માલધારી સમાજ દેખાવો કરી રહ્યા છે, જેના પડખા સુરત જિલ્લામાં પણ જોવા મળ્યા। સુરત જિલ્લાના બારડોલી નગરના આચુ રચિત ફરવાડ વસાહત ખાતે માલધારી સમાજની બેઠક મળી હતી। માલધારી સમાજના આગેવાનોના આદેશ અનુસાર ઢોર નિયંત્રણ કાયદાના વિરોધમાં માલધારી સમાજની બેઠકમાં કાયદો પરત લેવા બેઠક યોજાઈ હતી। તો આવતીકાલે 21 સપ્ટેમ્બરના રોજ દૂધનું વેચાણ બંધ કરવાનો નિર્ણય લેવાયો હતો, જે યથાવત રખાયો છે। સમગ્ર ગુજરાતમાં તારીખ 21 સપ્ટેમ્બરે એક પણ માલધારી દ્વારા દૂધનું વેચાણ નહીં કરવામાં આવે, દૂધ હડતાલ પાડવામાં આવશે। સરકાર તમામ માંગ સ્વીકારશે તો જ આંદોલનનો અંત કરવામાં આવશે। જ્યાં સુધી માંગો નહીં સંતોષાય ત્યાં સુધી આંદોલન યથાવત રખાશે। માલધારી સમાજને ઠાકોર સમાજ, ગઢવી સમાજ અને ક્ષત્રિય સમાજે પણ ટેકો આપ્યો છે। બ્રહ્મગામ શહેર અને તાલુકાના માલધારી સમાજ દ્વારા આવતીકાલે દૂધ નહીં ભરવાના અને વેચાણ ન કરવા આહવાન કરવામાં આવ્યું છે। સમસ્ત માલધારી સમાજ દ્વારા 21 સપ્ટેમ્બરે ઢોર નિયંત્રણ કાયદા વિરુદ્ધ માલધારીઓ દૂધ નહીં ભરાવવા માટે આહવાન કરવામાં આવ્યું છે। માલધારી વેદના સંમેલનમાં આગેવાનોએ આગામી રણનીતિ પણ નક્કી કરી હતી, જેમાં 21મી તારીખે માલધારી સમાજ સમગ્ર રાજ્યમાં દૂધ નહીં ભરાવી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે। માલધારી સમાજના લોકો દ્વારા સમાજને આહવાન આપીને જણાવ્યું હતું કે જે લોકો નિયમનું પાલન નહીં કરે તો તેમનું દૂધ ઢોળી નાખવામાં આવશે। આવનાર સમયમાં સરકાર બિલ ઢોર નિયંત્રણ કાયદા પરત નહીં ખેંચે તો ઉગ્ર આંદોલન થાય તેવી પણ શક્યતાઓ છે। આ બાદ વચ્ચેનો રસ્તો કાઢે છે તે તો આવનારો સમય જ બતાવશે। મોરબીમાં નવા બસ સ્ટેન્ડ નજીક એસટીના કર્મચારીઓ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો। કર્મચારીઓ નવા બસ સ્ટેન્ડ નજીક મોટી સંખ્યામાં એકત્રિત થઈને કાળી પટ્ટી બાંધી રાજ્ય સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યો હતો। તો ગ્રેડ વધારો, મોંઘવારી ભથ્થું અને કાયમ કરવા સહિતની એસટી કર્મચારીઓની માંગણીઓ સાથે અને મુદ્દા લઈને કર્મચારીઓમાં નારાજગી જોવા મળી રહી છે। આ ઉપરાંત એસટી કર્મચારીઓ, ડ્રાઈવર, કંડક્ટરમાં સરકાર સામે રોષ પણ જોવા મળી રહ્યો છે। આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની પણ ચીમકી તેમણે ઉચ્ચારી હતી। બનાસકાંઠાના સરહદી વિસ્તાર ભાભર, થરાદ, વાવ અને સુઈગામ તાલુકા વચ્ચે માત્ર એક રેલવે સ્ટેશન ભાભરમાં આવેલું છે। આ રેલવે સ્ટેશન આધુનિક સુવિધાઓ સાથે સજ્જ હોવા છતાં કેટલીક ટ્રેનના સ્ટોપેજ આપવામાં આવ્યા નથી, જેથી સ્થાનિક લોકો દ્વારા એક્સપ્રેસ ટ્રેનના કાયમી સ્ટોપેજ આપવાની માંગ કરવામાં આવી છે। વિસાવદરના જાંબુડી નજીક બે દીપડાનો ભયાનક આતંક જોવા મળી રહ્યો છે। ગત મોડી રાત્રે બે દીપડાઓએ રાજુ નામના વ્યક્તિ પર હુમલો કરતા મોત નીપજ્યું છે। જાંબુડી નજીક આંબાજણ નદીના કાંઠે આવેલી કોઠિયા કોલોનીમાં ઘટના બની હતી, જેમાં પતિ રાજુ પર હુમલો કરતા પત્ની જસુબેન છોડાવવા જતા તેમને પણ દીપડાએ ગંભીર ઇજા પહોંચાડી હતી। જસુબેનને ગંભીર ઇજા થતા સારવાર અર્થે જૂનાગઢ ખસેડાયા હતા।
ડાંગ જિલ્લામાં પડેલા સાર્વત્રિક વરસાદને કારણે પૂર્ણા સહિતની નદીમાં નવા નીરની આવક થઈ છે. પૂર્ણા સિવાય કીરા અંબિકા નદીમાં જળસ્તર વધ્યું છે તો નદીમાં આવેલા નવા નીરને કારણે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. કેશોદમાં 97 લાખની છેતરપિંડી કરી દુબઈ ભાગી છૂટેલા પુત્રની મુંબઈ પોલીસે ધરપકડ કરી છે. કેશોદમાં 3.5 વર્ષ પહેલા ખેત પેદાશની લેવેજ કરતા વેપારી પિતા પુત્રએ ખેડૂતો પાસેથી માંડવી ઘઉં જીરું ઘણા ધાણા ખરીદી કરી 97 લાખની છેતરપિંડી કરી હતી. પરિવાર સાથે બંને પિતા પુત્ર દુબઈ ભાગી ગયા હતા, જેમાં ખીરસરાના રહેવાસી ગોપાલભાઈ ધડુક અને મોટી રકમનો ભોગ બનેલા સાહિદો દ્વારા પિતા પુત્ર વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાવાઈ છે. જામકંડુનાના સોળવદર ગામે મહિલા પર ગેંગરેપ આશરી મોત કરવામાં આવ્યું. પોલીસે પતિ સહિત 3 આરોપીઓની ધરપકડ કરી પતિ પતિના ભાઈ અને મિત્ર મહિલા સાથે શારીરિક સંબંધ બાંધી હત્યા કરી નાખી હોવાની ફરિયાદ નોંધાઈ છે. પતિએ 100 રૂપિયામાં મજૂરી કામ કરતી પત્નીને મિત્રના હવાલે કરી હતી, જેનો મહિલાએ વિરોધ કરતા હત્યા કરી દેવામાં આવી. પરિણીતાને ઇજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલ ખસેડાઈ હતી. ડીસાના ભૂપાનગરમાં વીજ કરંટ લાગતા યુવકનું મોત નીપજ્યું હતું. ઘરમાં દરવાજાને અડતા યુવકને વીજ શોક લાગ્યો, જેથી બેભાન અવસ્થામાં યુવકને સારવાર માટે હોસ્પિટલે લઈ જતા તેનું મોત નીપજ્યું. નાના ભાઈના 12મા દિવસે જ મોટા ભાઈનું પણ મોત થતા પરિવારમાં શોકનો માહોલ છવાયો. રાજકોટના જસદનમાં એટીએમમાંથી પૈસા ચોરી મામલે જય ગોસ્વામી નામના યુવકને ટોર્ચર કરી પૂછપરછ કરતા યુવકે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. જય ગોસ્વામી સિક્યોર વેલ્યુ નામની એજન્સીમાં નોકરી કરતો હતો. અજાણ્યા શખ્સે એટીએમ મશીનનો પાસવર્ડ તોડી 17,33,000ની ચોરી કરી હતી. ચોરી કરતા યુવક સીસીટીવીમાં કેદ થયો હતો. આ સમગ્ર ઘટના પોલીસને જાણ થતાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. વિજય ગોસ્વામીને 10 દિવસ બાદ આ ચોરી મુદ્દે જાણ થતાં પોલીસ દ્વારા પૂછપરછ હાથ ધરાઈ. માતા પિતાએ જસદણ પોલીસ પર આક્ષેપ કર્યા હતા કે કડકપણે પૂછપરછ કરાતા યુવકે આપઘાતનું પગલું ભર્યું છે. ચીખલી તાલુકાના સારવણી ગામમાં કાચું મકાન ધરાશયી થયાની ઘટના પ્રકાશમાં આવી છે. સારવણી ગામમાં બીડ ફળિયામાં રહેતા સવિતાબેન ચંદુભાઈ પટેલનું કાચું મકાન ધરાશયી થયું હતું, જેમાં સવિતાબેન પટેલ ઇજાગ્રસ્ત થતા ચીખલી રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. નોંધનીય છે કે દિવસ દરમિયાન પડેલા ભારે વરસાદને કારણે મોડી રાત્રે આ ઘટના બની હતી. ડીસાબા એક દિવસમાં 3 બાઇકની ઉઠાંતરી થઈ. બસ સ્ટેન્ડ વિસ્તારમાં 1 અને ડોક્ટર હાઉસમાંથી 2 બાઇકની ચોરી થઈ હતી. બાઇક ચોરીને લઈને જતો ચોર સીસીટીવીમાં કેદ થયો. દિનદહાડે વાહનોની ચોરી થતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. ડીસા ઉત્તર પોલીસે સીસીટીવીને આધારે વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના જોધપુર વિસ્તારમાં કમર્શિયલ કોમ્પ્લેક્સમાં ઝેરોક્સી દુકાનમાં સવારના સમયે આગ લાગી હતી. અચાનક જ આગ લાગતા દુકાનને નુકસાન પહોંચ્યું છે. ફાયર ટીમની 3 ગાડીઓ ઘટનાસ્થળે પહોંચીને આગને કાબૂમાં લીધી હતી. જોકે આગની ઘટનામાં કોઈ જાનહાનીના સમાચાર નથી.
अघोड़े जीआईडीसी में आवेला एक मंडपनो सामान बनावती कंपनी में आग लागी थी। आग ने कारण जीआईडीसी विस्तार में वीज पुरवठो खोरवायो हतो। आग पर काबू मेळवा माटे 3 जेटला फायर फाइटर की मदद लेवामां आवी छे। आग केम लागी तेनी चोक्कस माहिती सामे आवी नथी। રાજકોટમાં વધુ એકવાર સિટી બસના અકસ્માતની ઘટના સામે આવી છે। શહેરના મહિલા અંડરબ્રિજ પાસે વધુ એક સિટી બસનો અકસ્માત સર્જાયો હતો। અકસ્માત સર્જાતા બસનો ડ્રાઈવર ફરાર થયો હતો। જોકે સદ્દસ્યે બસમાં બેઠેલા પેસેન્જરને કોઈ ઈજા પહોંચી નથી। દાહોદમાં બંદૂકની અણીએ લૂંટ કેસને પોલીસે ઉકેલી નાખ્યો હતો। લૂંટારા શખ્સને મહારાષ્ટ્રથી ઝડપી પાડવામાં આવ્યો હતો। મોબાઈલની દુકાનમાં બંદૂકની અણીએ 56,000 રૂપિયાની લૂંટ ચલાવવામાં આવી હતી। મૂળ મહારાષ્ટ્રની શંકર કોસ્ટી લીમડીમાં મકાન ભાડે રાખીને તે રહેતો હતો અને તેણે બંદૂકની અણીએ 56,000ની લૂંટ ચલાવી હતી। સુરતના અઠવામાં યુવકની હત્યા મામલે પોલીસે બે હત્યારાને ઝડપી પાડ્યા છે। શૂન્ય અદાવતમાં 20 જેટલા ઘા મારીને સાજીદ નામના યુવકની હત્યા કરાઈ હતી। આ મામલે અઠવા પોલીસે ગુનો નોંધીને આરોપી રફીક ઇરફાન શેખ અને સાજીદ ઇરફાન શેખની ધરપકડ કરી છે। વડોદરા જિલ્લાના સાવલી રોડ પર આવેલા સ્મશાનની પાછળના ભાગમાંથી યુવાનનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો। શંકાસ્પદ મૃતદેહ મળતા ચકચાર મચી છે। જોકે યુવાન ઘણા સમયથી ખેતી કામ કરતો હતો। સાવલી પોલીસે મૃતદેહ મળ્યાની જાણ થતાં ઘટનાસ્થળે પહોંચીને મૃતદેહનો કબજો કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે। ગીર સોમનાથના સૂત્રાપાડા તાલુકાના ખાંભામાં વિદ્યાર્થીએ આપઘાત કર્યાની ઘટના સામે આવી છે। તપોવન સ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ 11ના વિદ્યાર્થીએ વહેલી સવારે ગળે ફાંસો ખાધો હતો। આપઘાતનું કારણ હાલ અકબંધ છે તો પોલીસે હાલ તપાસ શરૂ કરી છે। રાજ્યના 6 શહેરોમાં યોજાઈ રહેલી 36મી નેશનલ ગેમ્સ અંતર્ગત સુરતમાં 24 સપ્ટેમ્બર સુધી ટેબલ ટેનિસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે। ટેબલ ટેનિસ ઇવેન્ટની પૂર્વ સંધ્યાએ મીડિયાને સંબોધતા મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ જણાવ્યું કે 20મીથી ટેબલ ટેનિસના આગાઝ સાથે સુરત નેશનલ ગેમ્સની સ્પોટ એક્શન શરૂ થશે। સ્પર્ધાનું સ્કેડ્યુલ 20-24 સપ્ટેમ્બર દરમિયાન પીડીડીયુ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ટેબલ ટેનિસની રમત શરૂ થશે। આ બાદ આજ સ્થળે 1 ઓક્ટોબરથી બેડમિન્ટન શરૂ થશે, જ્યારે ડુમસ બીચ ખાતે બીચ વોલીબોલ અને બીચ હેન્ડબોલનું પણ આયોજન કરાયું છે। શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓના મુખ માટે ચાંદોદ નર્મદા કિનારે કરેલી વિધિનું મહત્વ અનેરું માનવામાં આવે છે। ગુજરાતના કાશી તરીકે જાણીતા યાત્રાધામ ચાંદોદ ખાતે શ્રાદ્ધ પક્ષ શરૂ થતા જ દેશભરમાંથી શ્રદ્ધાળુઓ ધાર્મિક વિધિ કરવા માટે ચાંદોદ આવે છે। શ્રાદ્ધ પક્ષમાં પિંડદાન, પિતૃતર્પણ, નારાયણ બિલનું મહત્વ રહેલું છે, માટે મોટી સંખ્યામાં લોકો યાત્રાધામ ચાંદોદ ખાતે આવી ધાર્મિક વિધિ કરાવે છે। નર્મદા કિનારે તેમજ ત્રિવેણી સંગમ ખાતે વિવિધ વિધિના કાર્યક્રમ થતા હોય છે, જેથી સેંકડો શ્રદ્ધાળુ નર્મદાજીમાં સ્નાન કરી દેવ દર્શન, પિતૃતર્પણ, પિંડદાન કરી પિતૃઓને મોક્ષ આપીને ધન્યતા અનુભવે છે। રાજકોટમાં મુસ્લિમ વ્યક્તિ કચ્છમાં માતાના મઢે જતા હિન્દુ પદયાત્રીઓની સેવા કરી રહ્યું છે। સામખિયાળી ટોલ નાકા નજીક સેવા કેમ્પમાં અહેસાન ચૌહાણ નામના વ્યક્તિ સેવા આપે છે। સૌરાષ્ટ્રભરમાંથી મોટી સંખ્યામાં પદયાત્રીઓ કચ્છ માતાના મઢ ચાલીને જતા હોય છે।